કેમ છો બધા? મજામાં જ હશો? તો આજની રેસીપી છે આપણે દમ આલુ. દમ આલુ બનાવવા માટે મેં બટેટા લીધા છે, કાંદા લીધા છે, ટમેટાં લીધા છે, હળદર લીધી છે, મરચું લીધું છે, ગરમ મસાલો લીધો છે, ધાણા જીરું લીધું છે, કાજુ લીધા છે, કસૂરી મેથી લીધી છે, આખું જીરું લીધું છે, તેજ પત્તા લીધા છે, તજનું લવિંગ લીધા છે, હિંગ લીધી છે, લસણ લીધું છે અને મીઠું લીધું છે અને તેલ લીધું છે. તો પહેલાં આપણે બટેટાને બાફી લઈએ. મેં અહીંયા નાની બટેટી લીધી છે. દમ આલુ માટે નાની બટેટી સારી લાગે છે. કુકરમાં આપણે પાણી બટેટા ડૂબે એટલું મૂકવાનું. મેં અહીંયા બટેટા બાફવા માટે અડધો ગ્લાસ પાણી નાખ્યું છે. તો હવે આપણે બટેટા બાફી લઈએ. બટેટા બફાય ત્યાં સુધી આપણે કાંદા અને ટમેટાને કટ કરી લઈએ. કાંદા અને ટમેટાના બટકા આપણે મોટા કરવાના છે, કેમ કે આપણે તેને તેલમાં સોતે કરીને મિક્સરમાં પીસવાના છે. કુકરમાં આપણે 4 સીટી થવા દેવાની છે. આપણા બટેટા બફાઈ ગયા છે. આ રીતે તેની છાલ કાઢીને આપણે ફોકથી તેને કાળા કરી દેવાના છે. આ રીતે આપણે ચારેય સાઈડ બટેટામાં હોલ કરી દેવાના. આપણા બધા બટેટામાં હોલ થઈ ગયા છે. હવે આપણે તેને તળી લઈએ. તમે બટેટાને ડીપ ફ્રાય પણ કરી શકો છો, પણ મેં અહીંયા થોડું તેલ મૂકીને તળી લીધા છે. આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે બટેટાને તેમાં તળી લઈએ. બટેટાને આપણે હલકા હાથે તળવાના છે, એટલે આપણા બટેટા તૂટી ન જાય.
આપણા બટેટા તળાય ત્યાં સુધી આપણે કાંદા ટમેટાને સોતે કરી લઈએ. તો પહેલાં આપણે તેલ ગરમ કરી લઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેમાં તજ લવિંગ નાખી દઈશું, તેજ પત્તા નાખી દઈશું, લસણ નાખી દઈશું, કાજુ નાખી દઈશું, હિંગ નાખી દઈશું અને જીરું નાખી દઈશું. તમે જોઈ શકો છો આપણા બટેટા ગોલ્ડન થવા લાગ્યા છે. આપણે ગેસ સ્લો રાખવાનો છે. હવે આપણે કાંદા ટમેટાને પણ આમાં સોતે કરી નાખવાના છે. આપણે હવે આમાં મીઠું નાખી દઈએ. તમે જોઈ શકો છો આપણા કાંદા ટમેટા હવે સોતે થઈ ગયા છે. આપણે તેને હવે પીસી લઈએ. આપણા બટેટા પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો હવે આપણી ગ્રેવી બની ગઈ છે. કાંદા અને ટમેટાને સોતે કરેલી ગ્રેવી સરસ લાગે છે.
તો હવે આપણે તેલમાં જીરું નાખીને ગ્રેવીને વઘારી દઈએ. પહેલાં આપણે ગ્રેવીમાં મીઠું નાખી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે. પહેલાં આપણે થોડું નાખ્યું છે એટલે. પછી આપણે ગ્રેવીમાં મસાલો કરી લઈએ. હવે આપણે ગ્રેવીમાં થોડું પાણી નાખી દઈએ એટલે આપણી ગ્રેવીમાં થોડો રસો થઈ જાય. આપણે ગ્રેવીને થોડી ઉકળવા દઈશું. પછી આપણે તેમાં બટેટા નાખી દઈશું. આપણી ગ્રેવી ઉકળવા લાગી છે. હવે આપણે તેમાં કસૂરી મેથી હાથેથી થોડી ક્રશ કરીને નાખી દઈએ. તેથી સ્વાદ સારો આવે છે. હવે આપણે બટેટા નાખી દઈએ. જો આપણી ગ્રેવી કેવી જાડી અને ઘટ થવા લાગી છે. દમ આલુ સાથે મિક્સ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણા મરચાંનો કલર ઉપર આવવા માંડ્યો છે અને તેલ પણ છૂટું થવા લાગ્યું છે. તો હવે આપણે દમ આલુને બાઉલમાં કાઢી લઈએ અને સર્વ કરી દઈએ.
આપણે દમ આલુમાં ઉપર થોડી કોથમીર નાખીને ગાર્નિશ કરી લઈએ. તો બન્યું છે ને આપણું દમ આલુ ગ્રેવીવાળું અને એકદમ ટેસ્ટી. દમ આલુ પરાઠા સાથે, પૂરી સાથે, જીરા રાઈસ સાથે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. જો તમે આ દમ આલુ આ રીતે ન બનાવ્યા હોય તો જરૂરથી આ રીતે ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.